નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 12 જૂન 2023 રાત્રિના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। વિપર્યય વાવાઝોડું પોરબંદરથી માત્ર સમુદ્રમાં 420 કિમી દૂર, દ્વારકાથી સમુદ્રમાં 460 કિમી દૂર છે વિપર્યય વાવાઝોડું। અરબી સમુદ્રમાંથી ઉદ્ભવેલું વિપર્યય નામનું વાવાઝોડું સતત તેની દિશા બદલી રહ્યું છે। અત્યાર સુધી ગુજરાત પર ખાસ અસર નહીં જોવા મળે તેવી આગાહી હતી। જોકે વાવાઝોડું પોતાની દિશા બદલતા હવે ગુજરાત પર તેનો સૌથી વધુ ખતરો છે। હાલ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં વાવાઝોડાની અસર જોવા મળી રહી છે। દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, કચ્છ સહિતના જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે। વિપર્યય વાવાઝોડાની અસર દરિયામાં જોવા મળી છે। હાલ તમામ દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે। 15 જૂને દરિયાકાંઠાના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે। તમામ જિલ્લા અધિકારીઓને સૂચના આપી દેવાઈ છે। વિપર્યય વાવાઝોડું 15 જૂનના રોજ સૌરાષ્ટ્રને ક્રોસ કરશે। સંભવિત વિપર્યય વાવાઝોડાને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે। આ વાવાઝોડું પોરબંદરના સમુદ્રથી 420 કિમી દૂર છે અને દ્વારકાના સમુદ્રથી 460 કિમી દૂર છે, તેમજ નલિયાના સમુદ્રથી 550 કિમી દૂર વિપર્યય વાવાઝોડું છે અને 15 જૂનના રોજ સૌરાષ્ટ્રને ક્રોસ કરશે। વિપર્યય વાવાઝોડું પોરબંદરથી માત્ર 420 કિલોમીટર દૂર અને દ્વારકાથી 530 કિમી દૂર છે। બંદરો પર હાલ ભયજનક 2 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। વિપર્યયને લઈને ગુજરાતના તમામ જિલ્લામાં વહીવટીતંત્ર એલર્ટ છે। આ વાવાઝોડું ધીમે ધીમે નજીક આવી રહ્યું છે। ગઈકાલે રાત્રે એનડીઆરએફની ટીમ પોરબંદર પહોંચી ગઈ હતી। આઈએમડીની વેબસાઇટ મુજબ વાવાઝોડું માંડવીથી પણ પસાર થઈ શકે છે। વાવાઝોડું કચ્છના દરિયાકાંઠે ટકરાઈ શકે છે। વાવાઝોડું 15 જૂને માંડવી અને કરાચીની વચ્ચેથી પસાર થાય તેવી શક્યતા છે। આ વચ્ચે હવે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેની અસર વર્તાવાની શરૂ થઈ ગઈ છે। જખૌ પોર્ટ ખાતે માછીમારી બોટોને સલામત સ્થળે ખસેડાય છે। જખૌ પોર્ટ ખાતે પવનની ગતિમાં વધારો થયો છે। તો બસ ખેડૂત મિત્રો, આ હતા રાત્રિના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ।